नमस्कार विद्यार्थी मित्रों, तपोवन ग्रुप ऑफ स्कूल में आपनु हार्दिक स्वागत छे। आवनारी मार्च मे 2021 बोर्ड नी परीक्षा तमे आपवा जई रह्या छो, त्यारे तमे आ परीक्षा में वधु सारा मार्क्स केवी रीते मेळवी शको अने केवी रीते तमे पेपर लखी शको तो तमे सारी एवी सफलता मेळवी शको, एना माटे अमारी संस्था तपोवन ग्रुप ऑफ स्कूल द्वारा 29 मोस्ट आईएमपी प्रश्नपत्र नु पेपर सॉल्यूशन वीडियो साथे तमने आपवामां आवे छे। तो आ वीडियो नी अंदर आजे हूँ तमने पहलू प्रश्नपत्र एकाउंट विषय नो प्रश्नपत्र नंबर 1 नो सॉल्यूशन वीडियो सॉल्यूशन तमने समझावी रह्यो छु, तो तमे व्यवस्थित वीडियो नु सॉल्यूशन करशो। नमस्कार विद्यार्थी मित्रों, अपने आगळना जे त्रण वीडियो छे एमां एक वीडियो में सेक्शन ए बी, एक वीडियो में सेक्शन सी डी अने एक वीडियो नी अंदर सेक्शन ई नी समझूती मेळवी। हवे आजे वीडियो छे एनी अंदर अपने प्रश्नपत्र नंबर 1 नो जे सेक्शन एफ जे बे वार्षिक हिसाब अने टोटल 22 मार्क्स ना दाखला ए कम्पलसरी छे, एमां ऑप्शन में पण कोई वस्तु आवतुं नथी। सेक्शन ई नी अंदर तो बे दाखला ऑप्शन में होय छे, एटले कदाच आपणे एक चेप्टर ऑप्शन में काढी शकीए, पण आ बे जे वार्षिक हिसाब छे एमां ऑप्शन में कई नथी, एटले आपणे आ व्यवस्थित तैयार करवा पड़े। तो सौथी पहला आपणे पहलो वार्षिक हिसाब जे भाग 1 नो चेप्टर नंबर 2 भागीदारी पेढ़ीना वार्षिक हिसाब एनी समझूती मेळवशुं अने चार पछी कमतीना वार्षिक हिसाब। तो तमे रकमनी अंदर ध्यान राखशो, सौथी पहला तो आपणे खबर छे के वार्षिक हिसाबनी अंदर सौथी पहला आपणे काचू सरवैयो आपे अने चार पछी हवालाओ आपे। तो आपणे खाता भागीदारी पेढ़ीना वार्षिक हिसाब छे एटले जनरली 5 खाता बनावाना आवे। पहलू खातु व्यापार खातु, बीजू खातु नफा नुकसान खातु, त्यार पछी त्रीजू खातु नफा नुकसान फाळवणी खातु, चौथु खातु भागीदारोना मूड़ी के चालू खाता अने पांचमू खातु ए पाकू सरवैयु। आ रीते आपणे 5 खाताओ तैयार करवाना होय। त्यार पछी खाता तैयार कर्या पछी शुरुआत आपणे दाखलानी करीए, त्यारे सौथी पहला मूड़ी देवा बाजू आपेली मूड़ी आपणे लखवानी आवे। तमने तमारा कोष्टकमां एटले के काचा सरवैयामां जमा बाजू मूड़ी आपी छे ए आपणे मूड़ी खातामां जमा बाजू लखवानी, बाकी आगळ लाव्या पहला व्यक्तिनी 80,000 अने बीजा व्यक्तिनी 70,000। ए ज रीते तमारा कोष्टकमां उधार बाजू आपेलो उपाड पहला व्यक्तिनो 18,000 अने बीजा व्यक्तिनो 16,000। आटलू काम कर्या पछी आपणे शरूआत हवालाथी करशुं। हवाला नंबर 1 आखर स्टॉक 45,000 छे जेनी बजारनी किंमत 10% वधु छे। वधु छे तो आपणे कोई गणतरी नहीं करवी, जे आपेलो छे एनी बे असर डायरेक्ट आपवानी। आखर स्टॉक 45,000 एक असर आपणे आपवानी वेपार खातानी जमा बाजू अने बीजी असर आपणे आपवानी पाका सरवैयामां मिलकत लेना बाजू आखर स्टॉक 45,000। चार पछी हवाला नंबर 2 भागीदारोनी मूड़ी पर वार्षिक 5% व्याज आपवानुं छे, ज्यां मूड़ी लखी एनी नीचे मूड़ीनो व्याज 80,000ना 5% एटले 4,000 अने 70,000ना 5% एटले 3,500। ए मूड़ीना व्याजनी क्रॉस असर आपवानी, पहेलामां 4,000 बीजामां 3,500। त्यार पछी उपाड़ पर 10% व्याज छे, उपाड़नी नीचे उपाड़नुं व्याज लखवानुं 10% एटले 1,800 अने 1,600 एनी क्रॉस असर एटले जमा बाजू, उपाड़नुं व्याज 1,800 1,600 बराबर। फाळवणी खातु अने मूड़ी खाता एकबीजा साथे कनेक्टेड छे, ए एकबीजानी क्रॉस असरो एने आपवानी आवे। त्यार पछी हवाला नंबर 3 यंत्रो पर 10% अने फर्निचर पर 5% घसारो गणवानो छे। तो यंत्रों आपणे मिलकत साइट लखशुं 18,250 तमारा कोष्टकमां आपेला छे। यंत्रनी साथे साथे तमने कोष्टकमां यंत्रनो घसारो पण आपेलो छे, एनी नीचे ज एमां प्लस करवो जूनो घसारो। ए प्लस करता आपणे यंत्रो मळशे 20,000। ज्यारे जूनो घसारो आपेलो होय त्यारे पहेला तमारे जूनो घसारो प्लस करवानो अने पछी तमारे हवालो गणवानो छे। हवालामां यंत्रो पर 10% घसारो, 20,000ના 10% એટલે 2,000 બાદ કરતા 12 આવશે 18,000। આ 2,000 ઘસારાની બીજી અસર માઇનસ કર્યા ક્રોસ નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ ઘસારાની બીજી અસર તમારે આપવાની આવે, એટલે નફા નુકસાન ઉધાર બાજુ, યંત્ર ઘસારો 2,000।
પછી ફર્નિચર ઉપર 5% ઘસારો ગણવાનો છે. તમને કોષ્ટકમાં ફર્નિચર આપ્યું છે ઉધાર બાજુ એ ફર્નિચર મિલકત સાઇટ લખવાનું 8000, 5% ઘસારો એટલે 400, ઘસારો બાદ કરતા 12 આવશે 7600 રૂપિયા. આ 400 રૂપિયા ઘસારાની બીજી અસર ઘસારો બધો નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ આવે એટલે નફા નુકસાનમાં ઉધાર બાજુ ફર્નિચર ઘસારો 400 રૂપિયા. ત્યાર પછી હવાલા નંબરે ચોથો, દેવાદાર ઉપર 5% ગાલખાદ અનામત રાખવાની છે. દેવાદાર આપણે મિલકત સાઇટ લખવાના 45000, એના 5% એટલે 2250 રૂપિયા ગાલખાદ અનામત હવાલાની આવશે. બાદ કરતા 12 આવશે 42750. ગાલખાદ કે ગાલખાદ અનામતની બીજી અસર માઇનસ એટલે ક્રોસ એટલે કે નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ ગાલખાદવાળું સ્ટ્રક્ચર બનાવીને અસર આપવાની. ગાલખાદ કાચા સરવ્યાની પ્લસ ગાલખાદ હવાલાની પ્લસ ગાલખાદ અનામત હવાલાની માઇનસ ગાલખાદ અનામત કાચા સરવ્યાની. અત્યારે આપણને હવાલામાં ગાલખાદ અનામત આપણે હમણાં જે ગણી તે 2250. તમને કોષ્ટકમાં ઉધાર બાજુ ગાલખાદ આપેલી છે 400 રૂપિયા. એવી રીતે તમને કોષ્ટકમાં જમા બાજુ ગાલખાદ અનામત આપી છે 700 રૂપિયા. આ રીતે 400 વત્તા 2250 એટલે 2650, એમાંથી 700 બાદ કરતા 12 આવશે 1950 રૂપિયા. ત્યાર પછી હવાલા નંબર 5, ચૂકવવાના બાકી ખર્ચા, એમાં પગાર ચૂકવવાનો બાકી 500. તમને કોષ્ટકમાં ઉધાર બાજુ પગાર આપેલો છે 15000, નફા નુકસાનની ઉધાર બાજુ 15000 લખવા, એમાં ચૂકવવાના બાકી 500 પ્લસ કરતા 15500. નફા નુકસાન અને પાકું સર્વેયુ જનરલી એકબીજા સાથે જોડાયેલા ખાતા કહેવાય. પ્લસ કરીએ એટલે સીધી બાજુ અસર આપવાની આવે, માઇનસ કરીએ તો ક્રોસ બાજુ અસર આવે. ઘણો ખરો નિયમ, આ નિયમ પ્રમાણે દાખલો તમારો સાચો પડી શકે. અમુક એવા હવાલા હોય કે એમાં નિયમ સાચો ન પણ સાબિત થઈ શકે, બાકી મોટા ભાગે દાખલો સોલ્વ થાય. આપણે અત્યારે પ્લસ કર્યા છે પગારમાં 500, પ્લસ કર્યા એટલે સીધી બાજુ એટલે આ જ બાજુ એટલે પાકા સરવ્યામાં સીધી બાજુ આપણે અસર આપવા જઈએ એટલે મૂડી દેવા બાજુ ચૂકવવા બાકી પગાર 500 રૂપિયા. ચાર પછી બીજું, પરચુરણ ખર્ચા ચૂકવવાના બાકી. તમારા કોષ્ટકમાં પરચુરણ ખર્ચા આપ્યા છે નફા નુકસાનની ઉધાર બાજુ લખવાના 1500, ચૂકવવાના બાકી 150, 12 આવશે 1650. જે આપણે 150 રૂપિયા પ્લસ કર્યા છે એની બીજી અસર સીધી બાજુ એટલે પાકા સરવૈયામાં મૂડી દેવા બાજુ ચૂકવવા બાકી પરચુરણ ખર્ચ 150. ત્યાર પછી ભાડું પણ ચૂકવવાનું બાકી, સેમ આ જ રીતે અસર આપી. તમારા કોષ્ટકમાં ભાડું આપેલું છે 5000 રૂપિયા પ્લસ ચૂકવવા બાકી 150, 12 આવશે 5150. જે આપણે આ 150 રૂપિયા પ્લસ કર્યા એની બીજી અસર સીધી એટલે મૂડી દેવા બાજુ ચૂકવવા બાકી ભાડું 150. આમ ત્રણ હવાલા એક જ સરખા હતા. હવે હવાલા નંબર 6, ભાગીદારી કરારનામાની જોગવાઈઓ પ્રમાણે નુકસાન હોય તો પણ મૂડી પર વ્યાજ આપવું, તો એ તો આપણે ગણી નાખ્યું છે, મૂડી પર વ્યાજ આપી દીધું છે એટલે આ હવાલો કોઈ કામનો નથી. ત્યાર પછી કોષ્ટકમાં એક હવાલો છે, ઉધાર બાજુ તમને આપેલું છે ભાડા પટ્ટાનું મકાન 7000 રૂપિયા. એ મકાન આપણે મિલકત બાજુ લખવાનું ભાડા પટ્ટાનું મકાન 7000. 4 વર્ષ માટે એવું કીધું એટલે 7000 રૂપિયાને આપણે 4 વડે ભાગી નાખવાના એટલે 1 વર્ષના 1750 રૂપિયા માંડી વાળવાના આવશે. એ માઇનસ કરતા 12 લખવાના 5250. આ 1750 રૂપિયા આપણે માંડી વાળ્યા છે, માંડી વાળેલી વસ્તુ માઇનસ કરી, માઇનસ કરી એટલે ક્રોસ નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ. ગમે તે વસ્તુ માંડી વાળીએ આપણા ધંધા માટે નુકસાન કહેવાય એટલે નફા નુકસાનમાં ઉધાર બાજુ અસર આપવાની 1750 રૂપિયા. ત્યાર પછી હજી એક હવાલો છે, તમારા કોષ્ટકમાં જમા બાજુ આપેલું છે ગીતાની 8% લોન. એ લોન ભાગીદારની નથી, બીજા વ્યક્તિની લોન છે, તો એ લોન તમને જમા બાજુ એટલે મૂડી દેવા બાજુ આપણે લખવાની, એ લીધેલી લોન કહેવાય. 15000 લોન છે 8% અને
लोन एक दसे लीधी छे एटले आपणे गणतरी करवानी दस एटले दस अग्यार बार पहेलो बीजो त्रीजो छ महीनानो व्याज थाय 15,000 गुणिया 8% गुणिया 6/12 એટલે 600 રૂપિયા વ્યાજ આવશે એ પ્લસ કરતા 15,600 લોનનું વ્યાજ આપણે લોનમાં પ્લસ કરવું પડે કેમ કે ચૂકવવાનો બાકી કહેવાય પ્લસ કર્યા છે 600 રૂપિયા એની બીજી અસર સીધી બાજુ એટલે નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ ચૂકવવા બાકી લોનનું વ્યાજ 600 રૂપિયા હવે હવાલાઓ પૂરા થયા પછી તમારા કોષ્ટકમાં જે કાંઈ વિગતો છે એની માત્ર એક અસર આપવાની ઉધાર બાજુથી આપણે શરૂઆત કરીએ ઉપાડ આવી ગયો દેવાદારો આવી ગયા સ્ટોક 1/4 છે એટલે શરૂઆતનો સ્ટોક કહેવાય વેપાર ખાતાની ઉધાર બાજુ ત્યાર પછી વેચાણ પરત આપ્યું છે વેચાણમાંથી વેચાણ પરત બાદ કરવાનું આવે 1,000 ત્યાર પછી કોષ્ટકમાં રોકડ શિલ્લક આપી છે એ તમારે લખવાની પાકા સરવૈયામાં મિલકત લેણા બાજુ રોકડ શિલ્લક 10,000 ચાર પછી તમને ખરીદી આપી છે 60,000 વેપાર ખાતાની ઉધાર બાજુ લખવાની ખરીદી 60,000 માઇનસ ખરીદ પરત સામેની સાઈડે તમને આપ્યું હોય ખરીદ પરત આપેલું છે 1,500 બાદ કરતા 58,500 એવી રીતે તમને વેચાણ જમા બાજુ આપણે આપેલું છે એ પણ આપણે લખી દઈએ વેચાણ 78,150 એમાંથી 1,000 બાદ કરતા 77,150 આ રીતે ખરીદી માઇનસ ખરીદ પરત વેચાણ માઇનસ વેચાણ પરત ત્યાર પછી આપેલ વટાવ જે નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ લખાશે આપેલ વટાવ ગાલખાદ આવી ગઈ યંત્રો આવી ગયા યંત્રોનો ઘસારો આવી ગયો ફર્નિચર આવી ગયું પરચુરણ ખર્ચા આવી ગયા ભાડાપટ્ટાનું મકાન પણ ગણી નાખ્યું પાઘડી 40,000 મિલકત બાજુ પાઘડી મિલકત સાઈડ લખશું 40,000 રૂપિયા ચાર પછી વેપાર ખર્ચ નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ આવે વેપાર ખર્ચ 1,250 ભાડું અને વેરા આવી ગયા આવક માલ ગાડા ભાડું નફા નુકસાન સોરી વેપાર ખાતાની ઉધાર બાજુ આવક માલ ગાડા ભાડું 400 બેંક વ્યાજ ઉધાર બાજુ આપ્યું છે ખર્ચ કહેવાય ઉધાર બાજુ લખવાનું નફા નુકસાનમાં બેંક વ્યાજ 500 રૂપિયા વીમા પ્રીમિયમ પણ નફા નુકસાનમાં ઉધાર બાજુ 800 રૂપિયા પગારનો હવાલો આવી ગયો મજૂરી 14,000 રૂપિયા વેપાર ખાતાની ઉધાર બાજુ મજૂરી 14,000 રૂપિયા ત્યાર પછી અગાઉથી ચૂકવેલ વીમો અગાઉથી ચૂકવેલ ડાયરેક્ટ પાકા સર્વેમાં મિલકત સાઇટ અસર આપવાની અગાઉથી ચૂકવેલી એટલે આપણું એ લેણું કહેવાય પાકા સર્વેમાં મિલકત સાઇટ અગાઉથી ચૂકવેલો વીમો 200 રૂપિયા હવે આપણે જમા બાજુની વાત કરીએ તો મૂડી લખી દી નાખી લેણદારો બાકી છે મૂડી દેવા બાજુ ખરીદ પરત આવી ગયું બેંક ઓવરડ્રાફ્ટ એ પણ મૂડી દેવા બાજુ ત્યાર પછી વેચાણ આવી ગયું ગાલખાદ અનામત પણ આવી ગયું ત્યાર પછી મજૂરીના બાકી દેવા ચૂકવવાની બાકી કહેવાય ડાયરેક્ટ એક અસર પાકા સર્વેમાં મૂડી દેવા બાજુ ગીતાની લોન આવી ગઈ અને છેલ્લી વિગત દેવી હુંડી છે 200 રૂપિયા તો આ રીતે આપણું કોષ્ટક ખાલી થયું હવે વેપાર ખાતું બંધ કરવાનું સૌથી પહેલાં તમારે વેપાર ખાતાનું ટોટલ કઈ બાજુ વધારે છે તો વેપાર ખાતાનું ટોટલ જમા બાજુનું વધારે છે એ બેઠું ઉધાર બાજુ લખતા ઉપરના આંકડા બાદ કરતા વેપાર ખાતામાં ડિફરન્સ આવે છે 24,150 જેને કહેવાશે કાચો નફો આ કાચો નફો એની પછીના ખાતામાં ક્રોસ બાજુ લઈ જવાનું આવે જમા બાજુ 24,150 ત્યાર પછી નફા નુકસાન ખાતાનું ટોટલ કરતા નફા નુકસાનનું ટોટલ ઉધાર બાજુનો વધી જાય છે 32,050 એ જ ટોટલ બેઠું જમા બાજુ લખવું ઉપરનો આંકડો બાદ કરતા ચોખ્ખી ખોટ આવશે 7,800 રૂપિયા આ ખોટ આપણે નફા નુકસાન ફાળવણી ખાતામાં ઉધાર બાજુ લખવાના 7,800 પછી ટોટલ કરીએ તો ફાળવણી ખાતાનું ટોટલ વધારે થઈ જશે ઉધાર સાઈડનું 78,000 વત્તા 7,500 એટલે 15,300 એ જ બેઠું જમા બાજુ લખું એમાંથી ઉપરનો એક આંકડો બાદ કરતા
नफा नुकसान प्रमाण में दाखला की सूचना में तमने नफा नुकसान प्रमाण आपेलू है 6:4 तो आप आज रकम आवी एने आप 6:4 में वेचता 7140 अने बीजा व्यक्ति 47.60 एने आप आम क्रॉस असर आपीए 7140 अने 47.60 पछी मूड़ी खाता हमेशा जमा बाजू टोटल वधारे होय ए बैठू उधार बाजू लखू ઉપરના આંકડા બાદ કરતા પહેલા વ્યક્તિના ખાનામાં 57,060 બીજાના 73,500 આ એની આખરની મૂડી કહેવાશે એ મૂડી મૂડી દેવા બાજુ લખી ટોટલ 12 લખવું અને છેલ્લે પાકા સર્વેની બે બાજુનું ટોટલ એક સરખું થઈ જશે 1,68,800 ચલો આ રીતે મિત્રો આ એક વાર્ષિક હિસાબ પૂરો થયો હવે આપણે બીજો વાર્ષિક હિસાબ તૈયાર કરીએ બીજો વાર્ષિક હિસાબ કંપનીનો વાર્ષિક હિસાબ હોય અને મિત્રો કંપનીના વાર્ષિક હિસાબમાં તમને ખ્યાલ છે કે આપણે વાર્ષિક હિસાબ કંપનીનો ગણવાનો હોય એટલે એમાં નફા નુકસાનનું પત્રક અને પાકા સર્વેનું પત્રક એવા બે પત્રક બનાવવાના આવે છતાં આપણને દાખલામાં જે સૂચના આપી હોય એ ધ્યાનમાં લઈને આપણે દાખલો ગણવાનો આવે તો આપણે જોઈએ દાખલા નંબર 48 નીચે આપેલી બાકીઓ મૂન લિમિટેડના ચોપડામાંથી લેવામાં આવી છે આ બાકીઓ પરથી 31/3/17 રોજનો પાકો સર્વેયો કંપની ધારા 2013 પરિશિષ્ટ 3 મુજબ તૈયાર કરો પાકો સર્વેયો તૈયાર કરવાનો છે માત્ર પાકો સર્વેયો તો કંપનીનો પાકો સર્વે આવે એટલે આપણું પહેલું કામ કે આપણે બેઠું ફોર્મેટ એનું લખી દેવું ફોર્મેટ એટલે જે નમૂનો છે એ નમૂનો આપણે છેલ્લે સુધી લખી દેવો આખું પાકો સર્વેયો એનું ફોર્મેટ પહેલાં તમારે લખીને તૈયાર રાખવાનું બરાબર એ ફોર્મેટ લખાઈ ગયા પછી હવે આપણે દાખલો ગણવાની શરૂઆત કરીએ જ્યારે પણ તમને બોર્ડમાં કંપનીનો વાર્ષિક હિસાબ પૂછાય એટલે નફા નુકસાન પૂછાય અને પાકો સર્વે તો તમારે બેના ફોર્મેટ લખીને તૈયાર રાખવા આમાં માત્ર પાકો સર્વે છે તો આપણે પાકા સર્વેનું ફોર્મેટ પહેલેથી લખીને તૈયાર રાખવું હવે આપણે યોગ્ય સ્થાને આંકડા મૂકવાના હોય તો પહેલી વિગત છે મળવાનું બાકી વ્યાજ તો એ મળવાનું બાકી વ્યાજ એ અન્ય ચાલુ મિલકતની અંદર આવે બરાબર તમને કંપનીના વાર્ષિક હિસાબનું ફોર્મેટ છે આપેલું મેઇન ફોર્મેટ છે પછી કયા હેડિંગમાં કઈ વિગતો આવે એવી પણ તમને આપેલી છે ચોપડીની અંદર એ વિગતો વ્યવસ્થિત આપણે પાકી કરી અને પછી દાખલો સમજીએ તો બહુ ઝડપથી તમને સમજ પડે તો પહેલી વિગત છે મળવા બાકી વ્યાજ એ અન્ય ચાલુ મિલકતની અંદર આવે તો ત્યાં તમારે 30,000 રૂપિયા લખી દેવા ત્યાર પછી પ્લાન્ટ અને યંત્રો દ્રશ્ય મિલકત કહેવાય એટલે જ્યાં કાયમી મિલકત દ્રશ્ય છે ત્યાં પ્લાન્ટ યંત્રો 15 લાખ ત્યાર પછી ઇક્વિટી શેરમૂડીનું જ્યાં હેડિંગ આવે ત્યાં આવે ઇક્વિટી શેર બેઠા લખી દેવા 15 લાખ રૂપિયા બેંક શિલ્લક અને રોકડ એ મિલકતવાળા પાર્ટમાં રોકડ અને રોકડ સમકક્ષ આવે એમાં આવે રોકડ શિલ્લક 67,500 ત્યાર પછી સામાન્ય અનામત 30,000 અનામત અને વધારાની અંદર સામાન્ય અનામત 30,000 રૂપિયા ત્યાર પછી આકર સ્ટોક માલ સામગ્રીમાં આવે પાકા સર્વેમાં મિલકતવાળા પાર્ટમાં માલ સામગ્રી છે ત્યાં 2,70,000 આકર સ્ટોક ત્યાર પછી લેણદાર આપેલા છે 6 લાખ મૂડી દેવા બાજુ આવે એટલે વેપારી દેવામાં લેણદાર 6 લાખ દેવાદાર આપેલા છે આપણને 3,45,000 મિલકતવાળા પાર્ટમાં દેવાદારો 3,45,000 કરવેરાની જોગવાઈ આવે ટૂંકા ગાળાની જોગવાઈ હોય એમાં કરવેરાની જોગવાઈ 90,000 ત્યાર પછી છે 12% બેંક લોન બેંકમાંથી લોન લઈએ એ લાંબા ગાળાના ઉછીના નાણાંમાં આવે 1,95,000 ત્યાર પછી બિનચાલુ રોકાણો 45,000 મિલકતવાળા પાર્ટમાં બિનચાલુ રોકાણો છે જ ત્યાં લખવાના 45,000 ત્યાર પછી ઇલેક્ટ્રિકસિટી ડિપોઝિટ ડિપોઝિટ બધી આવે લાંબા ગાળાની લોન અને ધિરાણ એમાં ડિપોઝિટ આવે ટેલિફોન ડિપોઝિટ ટેન્ડર ડિપોઝિટ ઇલેક્ટ્રિકસિટી ડિપોઝિટ બધી ડિપોઝિટ આપણું લેણું કહેવાય એટલે લાંબા ગાળાની લોન અને ધિરાણમાં ડિપોઝિટ લખવાની અને છેલ્લી વિગત પ્રોવિડન્ટ ફંડ એ આવશે લાંબા ગાળાની જોગવાઈ એમાં પ્રોવિડન્ટ ફંડ આવશે આ રીતે તમામ વિગતો આપણે આખો વાર્ષિક હિસાબ મતલબ ગણવાનો હોય નફા નુકસાન હોય કે પાકું સર્વે હોય કે બે ખાતા હોય તો
तो आपणे पहेला फॉर्मेट लखीए, योग्य स्थाने आंकड़ा लखवाना, योग्य स्थाने आंकड़ा लखाई गया पछी हवे आपणुं काम सरवाळा करवानुं। मेन त्रण हेडिंग छे, एक छे शेरहोल्डरोना भंडोळो, तो एनो एक आंकड़ो बहार आवशे अने ए छे 15,30,000। बीजुं छे बिनचालू जवाबदारी, एनुं टोटल बहार आवशे 2,25,000। त्रीजो हेडिंग आपणुं छे चालू जवाबदारी, એમાં બે આંકડા છે એનું ટોટલ 6,90,000। એ રીતે આ ત્રણ આંકડા જે આપણે બારના ખાનામાં લખ્યા છે 15,30,000, 2,25,000 અને 6,90,000, એનું ટોટલ 24,45,000। ચલો મૂડી દેવા બાજુનું કામ પૂરું થયું, હવે આપણે મિલકત સાઇટનો પાર્ટ જોઈએ। મિલકત સાઇટ બે હેડિંગ છે, એક બિનચાલુ મિલકત, એક ચાલુ મિલકત। આનું ટોટલ 12 આવશે 17,32,500। એવી રીતે આ જે ચાર આંકડા છે એનું ટોટલ 7,12,500। હવે મેઇન બે ખાનાનો સરવાળો 17,32,500 વત્તા 7,12,500 એટલે ટોટલ થશે 24,45,000। તો આ રીતે મિત્રો કંપનીનો વાર્ષિક હિસાબ બહુ સહેલું ચેપ્ટર છે, વ્યવસ્થિત ફોર્મેટ અંદરની વિગતો સાથે પાકો કરો તો તમને આ वार्षिक हिसाब आसानी थी आवड़ी जाए। तो थैंक यू मित्रों।